અમારા પિયરે માવતરની ઘરે હોય ને તે ખાલી દાળ વઘારીએ કે શાક વઘારીએ, શાક રોટલી કરીએ હાદું, તોય આપણી ઘરે કેવા વખાણ કરે બધાય કા મારી દીકરીએ શાક હું વઘાર્યું, કેવી દાળ કરી. હા ઈ સાચું. ને આયા હાહરે હાથ જાતના પકવાન એને મોઢે ધરો ને ઊંધા ગોઠણીયા વારી વારીને ખાહે, પણ મોઢામાંથી એક વખાણ નહીં કરે. કોઈ જાણે ક્યાં ભટકાઈ ગયા. હા ખાઈ જેવું થયું મારાથી આજ ભૂલથી ખીચડી કુકરમાં બરી ગઈ ને એઠે તો કે સોનાવા ખીચડી બરી ગઈ. ઘડી કેડે હું આગા પાછી થઈને તઈ જ બરેલી ખીચડી ઉખેડીને ખાતા હતા, તો પણ ના બોલતા હોય તો પાછા કે ખીચડી બળી ગઈ, બલેલી ભાતી હતી તો બળી ગઈ. શું કરતા હશે?